નમસ્તે, આજે આપણે બનાવશું પનીર અને કોર્નની સબ્જી. એની માટે મેં ઘરનું બનાવેલું પનીર લીધું છે અને મેં પાણીમાં ભીજાવીને રાખી દીધું છે જેથી આ સોફ્ટ થઈ જાય. એક વાટકો જેટલા કોર્ન લઈ લીધા છે. સ્વીટ કોર્ન છે જેને પલાળીને મૂક્યા છે. આ એક મેં પેસ્ટ બનાવી લીધી છે જેમાં ખોપરું છે સૂકું, કાંદો છે, ટમાટર છે, લસણ છે, આદુ છે અને એક ગ્રીન મરચી છે. એને મેં પીસી લીધું છે. પેનમાં મેં ઓઇલ લઈ લીધું છે. એ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ અને હિંગનો વઘાર કરશું. આ પેસ્ટ હતી આપણે એડ કરી દઈશું. 5 ચમચી જેટલી હળદર પાવડર એડ કરશું. 1 ચમચી જેટલી કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા પાવડર. હવે આને આપણે મિક્સ કરી લઈશું. થોડું આપણે પાણી એડ કરશું, મિક્સ કરી લઈશું સરખી રીતે. A few moments later. પેસ્ટ આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે એમાં સ્વીટ કોર્ન એડ કરી દઈશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. એને ઢાંકીને આપણે 5 મિનિટ માટે મૂકી દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. કોર્ન પણ આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે એમાં પનીર એડ કરશું. ચમચી જેટલું આમચૂર પાવડર એડ કરશું. કોઈ પણ ખડા મસાલા યુઝ નથી કર્યા એટલે આપણે કિચન કિંગ નહીં તો ગરમ મસાલા એડ કરી શકીએ છીએ. 5 ચમચી જેટલું કિચન કિંગ મસાલા એડ કરી દીધું છે. Few moments later. 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એકવાર ચેક કરી લઈએ. થોડું કોથમીર એડ કરી દઈએ. તો આ રેડી છે આપણું પનીર અને કોર્નનું શાક. તમે પણ એકવાર જરૂર નક્કી ટ્રાય કરજો.